નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત કરવાની છે જે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને સજીવ ખેતીની અંતર્ગત ગાય આધારિત ખેતી કરે છે અને એણે પોતાના ખેતરની અંદર કપાસ વાવેલો છે, તમે જોઈ શકો છો। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। એ અંતર્ગત આજે આપણે કપાસના પાકમાં ઉપયોગી એવા અજમાસ્ત્ર વિશે વિસ્તૃત માહિતી આ ખેડૂત આગળથી મેળવશું। તો આપનું નામ જણાવશો? મુકેશભાઈ હરદાસભાઈ। ઓકે, આપનું સરનામું? ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। આપનો મોબાઈલ નંબર? 63 529 54 563। આપ કેવા પ્રકારની ખેતી કરી રહ્યા છો? આપણે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અને આમાં આપણે રાસાયણિક દવા કાંઈ છાંટતા નથી। મેં આમાં 2 વખત અજમાસ્ત્રનો ઉપયોગ કરેલ છે। સરસ, અજમાસ્ત્રનો તમે ઉપયોગ કર્યો છે? હા। તો છેલ્લા કેટલા વર્ષથી અજમાસ્ત્ર વાપરી રહ્યા છો? છેલ્લા 3 વર્ષથી હું અજમાસ્ત્રનો ઉપયોગ કરું છું। ખેડૂત મિત્રો, તમે આ કપાસ જોઈ શકો છો, ખૂબ સરસ છે। તો તેનું પરિણામ સ્વરૂપ છે કે અજમાસ્ત્રનો છંટકાવ આ ખેડૂત મિત્રએ કરેલો છે। તો તમે આ કેટલા વીઘામાં કપાસ વાવેલો છે? મારે કુલ 35 વીઘામાં કપાસ છે બધો થઈને। એટલે એક વખત આપણે ડોઝ જે અજમાસ્ત્રનો બનાવીએ એટલે બધા ખેતરમાં થઈ જાય રેડી એમ। હા, કપાસની માવજત અંતર્ગત તમે કઈ દવાનો છંટકાવ કરો છો? દવા એક કોઈ નહીં। હા, તો કઈ વસ્તુનો છંટકાવ? અજમાસ્ત્ર જ વાપર્યું છે। તે કેવી રીતે બનાવો છો એ ખેડૂત મિત્રોને જાણવું છે કે અજમાસ્ત્ર બને કેવી રીતે। તો ખેડૂત મિત્ર આપ જણાવશો કે ભાઈ અજમાસ્ત્ર બને કેવી રીતે? એટલે 60 લીટર પાણી લેવાનું અને એમાં 100 ગ્રામ હિંગ નાખવાની એટલે વઘાણી અને 100 ગ્રામ અજમા નાખવાના અને 100 ગ્રામ હળદર નાખવાની। એને 3 દિવસ સવાર સાંજ હલાવવાનું। 60 લીટર પાણીમાં? 60 લીટર અવળે આટે નહીં હલાવવાનો, આપણે હવળો આટો જે પહેલેથી જ હલાવ્યું હોય એ રીતે 3 દિવસ સવાર સાંજ, હા 3 દિવસ સવાર સાંજ હલાવવાનું અને 4થે દિવસે એમાં ગાયનું દૂધ અડધો શેર નાખી અને હલાવીને અને આપણે છંટકાવ કરી શકો છો। અને એક પંપની અંદર 1 લીટર નાખી દેવાનું। એટલે નાના છોડ હોય ત્યારે કેટલું નાખો તમે? નાના છોડ હોય તે અડધો લીટર નાખીએ અને મોટું વણ થાય તો 1 લીટર નાખીએ। હવે કેટલા દિવસને ખેડૂત મિત્રોને એક પ્રશ્ન છે કે ભાઈ આ કપાસ તો ખૂબ સારો છે, કોઈ જીવાત નથી, કંઈ છે નહીં અને ફાલે સારો છે, તો ખેડૂત મિત્રો જાણવા માગે છે તો કે કેટલા દિવસના અંતરે તમે આ અજમાસ્ત્રનો ઉપયોગ કરો છો? હું તો 15 દિવસે, અને મેં આમાં છંટકાવ મૂળ 3 જ કર્યા છે। 3 અજમાસ્ત્ર? હા, 3 અજમાસ્ત્રના, અને મને રિઝલ્ટ સારું લાગ્યું। અત્યારે પણ મારા વણમાં કોઈ વસ્તુ છે નહીં અને આ ફાલને તમે સાપવું બધું જોઈ શકો છો અને આ ઝીંડવાની હાર્યું જોઈ શકો છો। અજમાસ્ત્રના લીધે તમે ઝીંડવા જોઈ શકો, ખૂબ સારો કપાસ છે। ઝીંડવાનું પ્રમાણ છે અને ફાલનું પ્રમાણ પણ છે અને ઉત્સાહે તમે જોવો છો આ ખેડૂતની ઉત્સાહ કરતાં પણ વધુ છે, તમે જોઈ શકો છો, ખેડૂત કરતાં પણ વધુ। હવે આ દવા છંટકાવ, આ અજમાસ્ત્રનો તમે છંટકાવ કર્યો, તો અજમાસ્ત્રના છંટકાવથી થતા ફાયદા વિશે ખેડૂતને જણાવશું। ફાયદો તો થાય જ ને આપણે, કારણ કે રાસાયણિકનો ભાવ કેવો છે। તમે કદાચ 5 વીઘામાં 1 ડોઝ મારો તો એક પંપ તમારે ઓછામાં ઓછો મિનિમમ 60 થી 70 રૂપિયાનો એક પંપ થાય। એને બદલે આવડો આ પંપ પ્રતિ પંપે 1 રૂપિયાનો ખર્ચ થાય છે। મુખ્ય ફાયદો કયો રહે છે? સુસ્યા જીવાત કે ઈયળ કે બીજા કોઈ ફૂદા આવતા નથી આમાં। ઓકે, એટલે અજમાસ્ત્ર છાંટવાના કારણે આ વસ્તુ આવતી નથી। અને ખેડૂત મિત્રો એ પણ જાણવા માંગે છે કે તમે છેલ્લા 3 વર્ષથી આ દવાનો છંટકાવ કરો છો, એટલે કે આ અજમાસ્ત્રનો તમે છંટકાવ કરો છો, તો એમાં છેલ્લા 3 વર્ષમાં પરિણામ કેવું કર્યું છે? પરિણામ સારામાં સારું। અત્યારે આ તમારી સામે જ છે, આટલું મોટું વણ છે અને આમાં બીજું કોઈ વસ્તુ મેં છાંટેલી નથી। ઓકે, ફક્ત અજમાસ્ત્ર જ છાંટેલું છે એમ ને? હા, સરસ। જય ભારત, જય હિન્દ। ઓકે।
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.